વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ધોરણ 9 મેથ્સ આંકડાશાસ્ત્ર એમાં મિત્રો આજે આપણે મધ્યસ્થ વિશે ચર્ચા કરીએ. ગયા લેક્ચરમાં આપણે મધ્ય ક જોયું, આજે આપણે મધ્યસ્થ જોઈએ. તો કબડ્ડીની એક ટીમ દ્વારા મેળવેલી શૃંખલાની મેચના નીચે પ્રમાણે ગુણ છે. કબડ્ડીની એક ટીમ છે, માનો કે ઇન્ડિયાની ટીમ, કબડ્ડીની ટીમ, એ માનો કે ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જાય છે. ત્યાં અમુક શૃંખલા મેચ રમે છે, અમુક મેચ રમે છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 મેચ રમે છે. 16 મેચમાં એણે મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. મેળવેલા અંક: પહેલી મેચમાં 17 અંક મેળવ્યા, બીજીમાં 2, ત્રીજીમાં 7, 27, 15, 5 એવી શૃંખલા છે. એ શૃંખલાની અંદર કબડ્ડીના અંક છે, મેળવેલા અંક છે. તો આ મેળવેલા અંક પ્રમાણે આપણે મધ્યસ્થ શોધવાનો છે. તો મિત્રો મધ્યસ્થ એટલે શું? પહેલા તમે મધ્યસ્થનું સ્વરૂપ ચર્ચા કરી. માનો કે મધ્યસ્થ એટલે 10, 12, 14, 8 અને 7. ચાલો આ સંખ્યાનો મધ્યસ્થ શોધો. બરાબર છે. અમુક 5 વિદ્યાર્થીઓની ઊંચાઈ, બરાબર છે, 5 વિદ્યાર્થીઓની શું ઊંચાઈની નાના છોકરા છે, 5 છોકરા છે. એ છોકરા, નાના છોકરા બાળકોનું વજન આ પ્રમાણે છે. વજન આ પ્રમાણે છે. નાના બાળકો છે, 1 વર્ષ કરતાં બી નાના છે, 1 વર્ષ કે 1 વર્ષ કરતાં આસપાસના છે, એ વિદ્યાર્થીનું વજન આ પ્રમાણે છે. તો એમ કે છે એને મધ્યસ્થ શોધો. તો મધ્યસ્થ કયો ગણાય? વચ્ચેનો. મધ્યસ્થ એટલે શું? વચ્ચેનો. તો વચ્ચેનો 14 ગણાય? ના, 14 ગણાય નહીં. મધ્યસ્થ એટલે ચડતો ક્રમ ગોઠવવો પડે. શું? ચડતો ક્રમ. ચડતો ક્રમ ગોઠવીને જે વચ્ચે આવે તે મધ્યસ્થ. કયો? 7, પછી કયો? 8, પછી કયો? 10, પછી કયો? 12 અને પછી કયો? 14. અને વચ્ચે આવે તે શું કહેવાય? મધ્યસ્થ. વચ્ચે આવે શું કહેવાય? મધ્યસ્થ. તો આ રીતે મધ્યસ્થ એટલે જે સેન્ટર પકડે તે, જે સેન્ટરમાં હોય છે. આ જે 5 વિદ્યાર્થીઓને જે વજન છે તે વજન તેને ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું. સૌથી ઓછું વજનવાળો વિદ્યાર્થી નાનો બાળક 7, એનાથી થોડુંક વધારે વજનવાળો બાળક 8, એનાથી મોટું વજનવાળો બાળક 10, 12 અને 14 એમ ચડતો ક્રમમાં ગોઠવતા, અને જે વચ્ચે આવે તે શું? મધ્યસ્થ. હવે માનો કે કોઈ વિદ્યાર્થી, કોઈક છઠ્ઠા વિદ્યાર્થી કેટલા છે? આનું વજન માનો કે 16 છે. કેટલું છે? 16 છે. એટલે 6 વિદ્યાર્થી છે. તો 1 2 3 4 5 અને 6. તો હવે આનું મધ્યસ્થ શોધો. એટલે આ સંખ્યા કઈ બેકી? 1 2 3 4 એકી હોય તો 1 2 3 4 5 એકી હોય તો ઈઝી. 2 આ સાઈડ, 2 આ સાઈડ, વચ્ચે કોણ? 10. એટલે મધ્યસ્થ 10 આવી જાય. બેકી હોય, બેકી એકી સંખ્યામાં કેવું હોય? માનો કે 21 હોય તો 10 આ સાઈડ, 10 આ સાઈડ, ને વચ્ચે કોણ? 11 નંબર પર હોય તે મધ્યસ્થ. મધ્યસ્થ. માનો કે 7 હોય, 3 આ સાઈડ, 3 આ સાઈડ, વચ્ચે હોય તે મધ્યસ્થ. 3 ને 3 6 ને વચ્ચે 1 7. એકી હોય તો ઈઝી, બંને સાઈડ સરખા ને વચ્ચે હોય તો મધ્યસ્થ. બેકી હોય તો જરાક મટાવે. ચાલો, તો પહેલા સૌથી ચડતો ક્રમ ગોઠવવાનો કેટલો? 7. અને કેટલા? 8. કેટલા? 10. કેટલા? 12. અને કેટલા? 16. તો અહીંયા મિત્રો હવે મધ્યસ્થ શોધવું હોય તો શું કરવાનું? મેં કીધું મધ્યસ્થ એટલે બરાબર વચ્ચેનો. ચાલો, તો અહીંયા 2 આ સાઈડ, 2 આ સાઈડ. હવે 3 આ સાઈડ કરવા જાય ને 3 આ સાઈડ કરવા જાય તો વચ્ચે કોણ? 3 આ સાઈડ 3, વચ્ચે કોણ? કોઈ નહીં. તો જો 10 ને મધ્યસ્થ લે તો 12 ને ખોટું લાગે. 12 કે ભાઈ મારો નંબર લાગે, હું વચ્ચે છું. 12 ને કહે તો 10 ને ખોટું લાગે કે ભાઈ હું બી વચ્ચે છું. એટલે વચ્ચે બંને છે. તો આપણે શું કરવાનું? 10 અને 10 ને બી નહીં લેવાનો, 12 ને બી લેવાનો, એ બેની વચ્ચેનો લેવાનો. એટલે કેટલો? 10 + 12/2. 22/2 એટલે મધ્યસ્થ કેટલો આવે? 11. એટલે બેકી સંખ્યા હોય તો માનો કે બીજો ચડતો માનો કે અહીંયા કેટલો હોય? 4 હોય, એ માનો કે 18 હોય. ચાલો, તો કેટલી સંખ્યા થઈ? આ સાઈડ 4, આ સાઈડ 4, વચ્ચે આ બેની વચ્ચે, તો 10 + 12/2 જ આવે મધ્યસ્થ. બરાબર છે. તો બેકી સંખ્યા. મિત્રો MCQ પૂછાય તો સીધો તમે લખી શકો છો. અહીંયા 1 2 3 4 5 માનો કે આ નથી. તો એનો ચડતો ક્રમ કયો? 7 8 10 12 14. મધ્યસ્થ કયો ગણાય? 10 ગણાય. એકી સંખ્યા હોય તો 2 ને 2 4 ને 1 5, વચ્ચે હોય મધ્યસ્થ. 1 માર્કનો MCQ સીધો જવાબ. અહીંયા પણ મધ્યસ્થ 4 આ સાઈડ, 4 આ સાઈડ. બરાબર છે. એટલે આ બેની વચ્ચે 10 + 12/2, 22/11 મધ્યસ્થ ઈઝી આવી જાય. 1 માર્કનો પૂછે તો. પરંતુ મિત્રો 3 માર્ક્સનો પૂછાય કે 2 માર્ક્સનો પૂછાય
તો ફરજિયાત તમારે શું સૂત્રો મૂકવા પડે. પડી? ચાલો તો અહીંયા જોજો, અહીં હું સૂત્ર પહેલા લખીશ. અહીંયા પહેલા ચડતો ક્રમ ગોઠવીશ. પહેલા શું ચડતો ક્રમ ગોઠવીશ. ચાલો પહેલા કેટલા છે લીટી કરવાની 2. પહેલા કેટલા છે 2, પછી કેટલા છે 5, પછી કેટલા છે 7 8, 7 7 2 વાર, પછી કેટલા 8 8 2 વાર. ચાલો 8 પછી કેટલા છે 10 10 2 વાર. જેટલી વાર આવે એટલી વાર લખવા પડે. 10 10 2 વાર. ચાલો પછી કેટલા 11 12 13 14 14 કેટલા 1 વાર, પછી 15 કેટલા 1 વાર. લીટી કરવા એટલે ખબર પડે કે કોણ બાકી રહી છે. 15 પછી 16 17 17 કેટલા 1 વાર, 18 કેટલો 1 વાર, 19 20 21 22 23 24. હવે કેટલો 24, પછી કયો 25 26 નરી 27, પછી 28 અને પછી 48. તો આ રીતે મિત્રો દરેક પલીટી આવી ગઈ. તો આ રીતે ચડતો ક્રમ ગોઠવવાનો કે 2 5 7 7 8 8 10 10 14 15 17 18 24 27 28 48. તો આ રીતે મિત્રો મધ્યસ્થ આવી ગયો. હવે આ મધ્યસ્થની અંદર સંખ્યા જોવાની. બીજું કયું સ્ટેપ? n એકી કે બેકી 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. n કેટલો 16. 16 એટલે કેટલો બેકી. 16 એટલે કેટલો બેકી. અને બેકી માટેનું સૂત્ર છે ત્રીજું શું સૂત્ર? સૂત્રનો ઉપયોગ કરવાનો કે ભાઈ m બરાબર n ના છેદમાં 2 મૂ અવલોકન વત્તા n ના છેદમાં 2. આના કરતા 1 વધારે. n ના છેદમાં 2 જ છે. આના કરતા 1 વધારે એટલે વત્તા 1 મૂ અવલોકન છેદમાં 2. આ એકી હોય તો, બેકી હોય તો. બેકી એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. કુલ સંખ્યા કેટલી? 16. એટલે 2 4 6 8 10 12 14 16 18 20 એમ બેકી આવે. એટલે n જો બેકી આવે તો મધ્યસ્થનું સૂત્ર આ. પણ n જો એકી આવે, આ કેટલા 16 છે, n જગ્યા માનો કે 48 ની હોય એટલે 15 જ અંક છે. કેટલા અંક? 15 અંક. તો સૂત્ર શું? n બરાબર શું એકી હોય તો સૂત્ર શું બને? m બરાબર n પ્લસ 1/2 મૂ અવલોકન. ક્યારે? અહીંયા કેટલા 16 અંકની જગ્યા 17 હોય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. n કેટલા 15. n કેટલા 15. 15 એટલે એકી. 15 એટલે એકી. એમાં 48 મેં કાઢી નાખ્યો. 48 આમાં હોય તો 16. 48 આમાં હોય તો 16 એટલે બેકીનું સૂત્ર આવ્યું. અને 48 કાઢી નાખી એટલે કેટલો 15. એટલે એકનું સૂત્ર m બરાબર n પ્લસ 1/2 મૂ અવલોકન. એટલે અહીંયા યાદ રાખજો કે જો સંખ્યા ગણવાની ટોટલ લાઈનમાં જ પહેલા ચડતો ક્રમ ગોઠવી કાઢવાનો. ચડતા ક્રમમાં ગોઠવીને પછી સંખ્યા ગણવાની. જો સંખ્યા બેકી હોય તો સૂત્ર m બરાબર n ના છેદમાં 2 મૂ અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મૂ અવલોકન છેદમાં 2. ક્યારે? બેકી સંખ્યા હોય તો. એટલે ગણતા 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 આ બધી સંખ્યા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 અને આ 16 કેટલો 48 એટલે 16 ચડતા ક્રમમાં ગોઠવાઈ ગઈ. 16 સંખ્યા કઈ કહેવાય? બેકી. બેકી એટલે બેકીનું સૂત્ર શું? n બરાબર 16. સૂત્ર કયું? m બરાબર n ના છેદમાં 2 મૂ અવલોકન વત્તા n ના છેદમાં 2 પ્લસ 1 મૂ અવલોકન છેદમાં 2. ચલો હવે દાખલો ગણીએ. બરાબર? ચલો દાખલો. n કેટલા 16 એટલે એવું લખવાનું 16 ના છેદમાં 2 મૂ અવલોકન વત્તા 16 ના છેદમાં 2 પ્લસ 1 મૂ અવલોકન છેદમાં 2. ચાલો 16 નું અવલોકન કે 16 ના અર્થ કેટલા 8. 8મું અવલોકન વત્તા ચાલો અહીંયા 16 ના છેદમાં 2 વત્તા 1 જ છે ને. આના કરતા 1 વધારે. 16 ના છેદમાં 2 16 ના છેદમાં 2 છે વત્તા 1 અથવા 16 ના છેદમાં 2 કેટલો 8. 8 વત્તા 1 કેટલો 9. એટલે અહીંયા 8મું તો અહીંયા 9મું જ આવે.
નવમું અવલોકન છેદમાં 2. યાદ રાખજો મિત્રો, અહીંયા ચોથું હોય, અહીંયા પાંચમું જોઈએ કે આના કરતા એક વધારે જોઈએ, એના છેદમાં 2, એના છેદમાં 2, આના કરતા પ્લસ એક વધારે, એટલે અહીંયા જે અવલોકન આવે એના કરતા એક વધારે અવલોકન આવે. અહીંયા આઠમું અવલોકન હોય, અહીંયા નવમું અવલોકન, 10મું હોય તો 11મું, 5મું હોય તો 6થું, 6થું હોય તો 7મું છેદમાં 2. બરાબર છે. અહીંયા કેટલો n કેટલા 16, ટોટલ સંખ્યા ગણવાની 16, 16 ભાગ્યા 2 કેટલા 8. મું અવલોકન છેદમાં 16 છેદમાં 2 એટલે 8 વત્તા 1, નવમું અવલોકન છેદમાં 2. ચલો હવે આનું 17 નહીં કરવાના, આ બધો સરવાળો નહીં કરવાનો. એટલે કેટલાક વિદ્યાર્થી શું કરશે, 8 ને 9 17, એટલે 17 અવલોકન એટલે અહીંયા 17 નાખજો, નહીં ચાલે. એવી રીતે સરવાળો કરવાનો થતો નથી, એટલે 8 ને 9 17 કરવાના નહીં. અહીંયા આપણે હવે ચડતા ક્રમની અંદર જોવાનો કે 8મા નંબર પર કોણ છે. ચડતા ક્રમમાં 8મા નંબર પર કોણ છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ને આઠમું. ચડતા ક્રમમાં 8મા ક્રમ પર કોણ છે, 10. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ને આઠમું. 8મા ક્રમ પર કોણ છે, 10. અને 9મા ક્રમ પર કોણ છે, 14 છેદમાં 2. 8મું અવલોકન એટલે 8મો ક્રમ, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ને 8મો ક્રમ કેટલો, 10. અને 9મો ક્રમ કેટલો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, 9મો ક્રમ કેટલો, 14. 14 કેટલા થાય, 24/2. કેટલા થાય, 24/2. આ મિત્રો દેખાડું નથી, જરા જગ્યા નાની પડે છે, એટલે અહીંયા કેટલા આવે, 8મું અવલોકન કેટલું, 1 2 3 4 5 6 7 8, 9મું 10 વત્તા 14 છેદમાં 2. એમ બરાબર 10 વત્તા 14 છેદમાં 2. માટે અહીંયા લખું છું, જગ્યા નથી, એમ બરાબર 10 ને 4 14, 10 ને 14 ના અડધા કેટલા 7, એટલે મધ્યસ્થ કેટલો આવ્યો 7. મધ્યસ્થ કેટલો આવ્યો 7. જો એટલે 1 2 3 4 5 6 7 10 ને 14 છે, સોરી મિત્રો. 8મું, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું. 8મું કેટલું 10, અને 9મું કેટલું 14. 8મું 10, 9મું 14, 24 ના અડધા 12 આવે. હા, 14 ને 24 ના અડધા 12, એટલે મધ્યસ્થ કેટલો આવ્યો 12, એટલે સેન્ટરમાં કેટલો આવે 12. એટલે અહીંયા કીધો 1 2 3 4 5 6 7 8, 8 આ સાઈડ, 1 2 3 4 5 6 7 8 આ સાઈડ, 8 આ સાઈડ, 8 આ સાઈડ. વચ્ચે કોણ, 10 અને 14. 10 ને એટલે 14 ને ખોટું લાગે, 14 ને 10 ને ખોટું લાગે, એટલે ની 10 લેવાનું, ની 14 બેની વચ્ચે, એટલે 10 વત્તા 14 ની વચ્ચે લેવો હોય તો શું, 10 વત્તા 14 ના અડધા, છેલ્લે એ જ આવે. બરાબર છે. તો મિત્રો આ રીતે જ્યારે બેકી સંખ્યા હોય ત્યારે સૂત્ર છે એના છેદમાં 2 મો અવલોકન વત્તા એના છેદમાં 2 પ્લસ 1 મો અવલોકન છેદમાં 2 આવે. અને ધારો કે અહીંયાથી હવે આ જ દાખલો સેમ છે, હું 48 કાઢું છું, એટલે 48 એટલે n કેટલા થઈ ગયા 15, n કેટલા થઈ ગયા 15, એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, 15 છે. 15 એટલે 7 આ સાઈડ, 7 આ સાઈડ, 7 2 14, વચ્ચે કોણ 15, એટલે મારી સાઈડ જશે. જો 1 2 3 4 5 6 ને 7, 7 આ સાઈડ, 1 2 3 4 5 6 ને 7, 7 આ સાઈડ, વચ્ચે કોણ 10, એટલે અહીંયા મધ્ય કાઢી જશે. બરાબર. પણ n 15 છે, 48 કાઢી નાખો, એટલે n સંખ્યા કેટલી 15. 15 સંખ્યા કઈ કહેવાય, બેકી, સોરી એકી. 15 સંખ્યા કઈ કહેવાય, એકી. તો એકીનું સૂત્ર શું, m બરાબર n + 1/2 લોકોને સાવ સહેલું. એકીનું સૂત્ર સહેલું, બેકીનું સૂત્ર અઘરું. ચાલો, m કેટલો 16, તો 16 વત્તા 1 છેદમાં 2 મું અવલોકન. શું 16 વત્તા 1, શું 16 વત્તા 1 છેદમાં 2 મું અવલોકન. 16 n અહીંયા 15 આવે, સોરી n કેટલા આવે 15. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, 15 થયા. અહીંયા 15 થયા ને 15 થયા ને અહીંયા, કેમ કે 48 હતા પહેલા 48 એટલે 16, પહેલા 48 એટલે 16, એટલે 48 કાઢી નાખો છું, એટલે અહીંયા કેટલા થયા 15, એટલે અહીંયા કેટલા લેવાના 15. અહીંયા 15 ને 15 વત્તા 1 કેટલા 16, 16 ના છેદમાં 2 એટલે શું 8મું અવલોકન. જ્યારે એકી સંખ્યા હોય 15 સંખ્યા હોય એટલે n બરાબર 15
n બરાબર કેટલા 15 એટલે અહીંયા લખો n બરાબર 15 15 + 1 16 16/2 એટલે આઠમું અવલોકન ચડતા ક્રમમાં 8 નંબર પર કોણ છે 1 2 3 4 5 6 7 ને 8 8 નંબર પર કોણ છે 10 એટલે મધ્યસ્થ કેટલો આવ્યો 10 મધ્યસ્થ કેટલો આવ્યો 10 ઓ મિત્રો ગયા લેક્ચરમાં બહુલકનું મેં નામ લખેલું પણ બહુલક રહી ગયેલો હતો બહુલક જે સૌથી વધારે આવે છે ચલો 7 બે વાર આવે 8 બે આવે 10 બે વાર આવે એટલે બહુલક કોણ 7 8 ને 9 બહુલક જેનું નસીબ વધારે હોય છે બહુ એટલે બહુ બધું લક એટલે નસીબ બહુ એટલે વધારે લક એટલે નસીબ વધારે લક હોય તેવી સંખ્યા બહુલક તો બહુલક કેટલો 7 બે વાર 8 બે વાર 10 બે વાર તો આનો બહુલક 3 સંખ્યા કહેવાય 7 8 અને 10 તો મિત્રો આ રીતે મિત્રો આ દાખલો આપણે અહીંયા શું ગણ્યો છે કે જેની અંદર આપણે શું કે જેની અંદર આપણે મિત્રો આ દાખલો ગણતા આપણે પહેલા 48 લીધેલા ત્યારે સંખ્યા 16 હતી ત્યારે બેકીનું સૂત્ર મૂકેલું પછી 48 કાઢી નાખ્યા એટલે સંખ્યા 15 થઈ ત્યારે એકનું સૂત્ર મૂક્યું અને એ રીતે મધ્યસ્થ શોધ્યો તો આશા રાખું છું કે આ મધ્યસ્થ ચોક્કસ તમને આવડતું હશે મતલબ એટલું યાદ રાખજો કે આ એકીનું સૂત્ર અને બેકીનું ગણી લેવાની સંખ્યા જો સંખ્યા એકી બેકી હોય તો આ સૂત્ર 2 4 6 8 10 12 14 16 હોય તો આ અને 1 3 5 7 9 11 હોય તો આ અહીંયા 48 કરતા કેટલા બચ્યા 15 n + 1/2 15 ને 1 16/2 એટલે કેટલા આઠમું અવલોકન કેટલું 1 2 3 4 5 6 7 ને આઠમું અવલોકન 10 બસ તો આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું છે થેન્ક યુ વેરી મચ